ખબર ન હતી કે જિંદગીને રંગત મળી જશે, તમારા સ્નેહની સુંવાળી સંગત મળી જશે, દિલ ખોલીને વાતો કરી શકું હું પ્રેમથી. ખબર ન હતી કે એવું કોઈ અંગત મળી જશે. જો એ યાદ નથી કરતા તો તમે યાદ કરી લો. સંબંધો નિભાવવામાં કંઈ હરીફાઈ નથી હોતી. બસ પોતાને જીતી લો. સમજી લો, તમે દુનિયા જીતી લીધી. આપણી હાર જો કોઈની ખુશીનું કારણ બને તો આપણે હસતા મોઢે હારી જવું જોઈએ. જે પોતાની જાતને ઓળખતા થઈ જાય એમને બીજાઓથી બહુ ફરિયાદ નથી રહેતી. યાદ પણ શ્વાસ જેવી હોય છે, હંમેશા સાથે હોય પણ દેખાતી નથી. સફળતા સુધી જતા રસ્તાઓ સીધા નથી હોતા, પણ સફળતા મળી ગયા બાદ બધા રસ્તા સીધા થઈ જાય છે. બીજા માટે દુઆઓ કરતા રહો. તમારા માટે ક્યારેય તમારે માગવું નહીં પડે. ક્યારેય કંઈ મેળવવા માટે ખોટી જીદ ન કરવી. શું ખબર નસીબમાં કંઈક વધુ સારું લખ્યું હોય. ખુશ થવું હોય તો વખાણ કરવાવાળા વચ્ચે રહેવું. પ્રગતિ કરવી હોય તો ટીકા કરવાવાળાની વચ્ચે રહેવું જરૂરી છે. કોઈ મિત્રની ભૂલ થાય તો માફ કરી દેજો, કેમ કે જીભ કચડાય ને તો કંઈ દાંત તોડવા ન બેસાય. ઈચ્છાઓની મહેફિલ તો દરેક સજાવે છે, પણ સફળ એ થાય છે જે નસીબ લઈને આવે છે. તમારી પાસે કેટલા સંબંધો છે એનાથી ફરક નથી પડતો, એમાંથી કામના કેટલા છે એ મહત્વપૂર્ણ છે. પ્રોમિસ કર્યા વગર જ નિભાવે ને, બસ એ જ સાચો સંબંધ કહેવામાં આવતો હોય છે. મંદિરે તો માત્ર પ્રાર્થના કરવા જાઓ, ફરિયાદ કરવા એ તો અરીસો રાખો.